હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ યુનિટી કિચન. યુનિટી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે ફ્રેન્ડ્સ. આજે હું તમને શીખવાડીશ ચોકલેટ બરફી. ચોકલેટ બરફી કઈ રીતે બને છે અને એમાં કઈ કઈ વસ્તુની આવશ્યકતા છે. એકદમ હોટલ અને રેસ્ટોરન્ટની સ્ટાઇલમાં જે હોટલવાળા જે બનાવે છે તથા મીઠાઈની દુકાનવાળા જે બનાવે છે એવી આપણે ચોકલેટ બરફી ઘરે કઈ રીતે બને એ તમને શીખવાડીશ. તો ચાલો મિત્રો, આપણે જોઈએ ચોકલેટ બરફી કઈ રીતે બને છે. તો જો મિત્રો, ચોકલેટ બરફી બનાવવા માટે કઈ કઈ વસ્તુની આવશ્યકતા છે. તો પહેલાં ચોકલેટ બરફી બનાવવા માટે આપણે માવો અહીંયા લીધો છે 500 ગ્રામ જેટલો. એમાં આપણે બે ભાગમાં ડિવાઈડ કરીશું. ફર્સ્ટ જે લેયર આપણે રાખીશું એ તો વ્હાઈટ જ રહેશે, એ આપણે 300 ગ્રામ રાખીશું. અને 200 ગ્રામ જે છે એ ઉપર ચોકલેટનું લેયર રાખીશું. જે આપણે આ કોકો જે પાવડર છે એ 5 ગ્રામ જેટલો આપણે લીધો છે એ યુઝ કરીશું એમાં. ત્યારબાદ આપણે અહીંયા મિલ્ક લીધું છે તે 150થી 200 ગ્રામ જેટલું આપણે મિલ્ક લઈશું. કારણ કે અહીંયા જે માવો મેં લીધેલો છે એ મોડો નથી, ઘરે માવો છે અને એમાં વધારે પડતી સુગર એ લોકોએ નાખેલી છે, એટલે હું થોડું મિલ્ક વધારે યુઝ કરીશ. બાકી 100 ગ્રામ જેટલું મિલ્ક યુઝ થાય છે મિત્રો. હવે આમાં ઓલરેડી સુગર છે આપણે, એટલે અલગથી સુગર નાખવાની જરૂર નથી. પરંતુ જો તમે મોરો માવો લેતા હોય મિત્રો, તો તમારે 1 કિલો માવો હોય તો એમાં 300થી 400 ગ્રામ જેટલું તમારે સુગર જશે, એટલે કે ખાંડ જશે, મોરસ જશે, બરાબર. અને અહીંયા મેં એક પેન લીધું છે, તો આમાં આપણે માવો ઓગાળીશું ને બનાવીશું બરફી, બરાબર. ચોકલેટ બરફી બનાવીશું આમાં. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ. આપણે પહેલાં માપ લઈ લઈશું, ધડો કરી લઈશું. આપણે માવો બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો આપણે આગળ ઓન કરી દઈએ. અહીંયા જો આપણે ધડો કરી લઈશું, આપણે 0 કરી લઈશું. અને 300 ગ્રામ અને 200 ગ્રામ બે ડિવાઈડ કરી લઈશું માવાને. તો જો મિત્રો, અહીંયા 300 ગ્રામ માવો આપણે ફર્સ્ટ લેયર માટે તૈયાર થઈ ગયો છે, એ કાઢી લઈશું. અને અહીંયા મેં થોડીક બદામ લીધી છે મિત્રો, જે આપણે લાસ્ટમાં ગાર્નિશ કરીશું. એક બદામ મૂકીશું ઉપર, બરાબર. બચેલો ટોટલ 500 છે, એટલે તોડવાની બી જરૂર નથી મિત્રો, કારણ કે આ 200 ગ્રામ છે, બરાબર. જો મિત્રો, આવી રીતે આપણે સતત એને થોડી વાર એને સ્ટેર કરતા રહેવું પડશે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવી પડશે. બરફી જ્યાં સુધી જામી ના જાય ત્યાં સુધી આપણે એની કન્સિસ્ટન્સીમાં ના આવી જાય બરફી જામવાની, ત્યાં સુધી આપણે સતત એને ધીરે ધીરે આવી રીતે હલાવીશું, બરાબર. મીડિયમ તાપે અને શેકવો પડે માવાને. પછી તમને લાગે કે થોડુંક વધારે છે તો જરીક સ્લો કરી દેવાનો, બરાબર.
જો મિત્રો આપણો જે માવો છે ઓલમોસ્ટ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. તો જો આ બરાબર છે કન્સિસ્ટન્સી એની. હવે આપણે જે બીજા તપેલ આપણે જે ડીશ છે એમાં ટ્રાન્સફર કરીશું આનું ફર્સ્ટ લેયર. બરાબર, આમાં ટ્રાન્સફર કરીને હવે આવી રીતે એને સ્પ્રેડ કરી દઈશું એકદમ સરખા માપે. બરાબર, આ જે કોકો પાવડર લીધો છે એ એમાં નાખીશું 200 ગ્રામ જેટલા આપણે જે માવામાં, અને એને પણ આવી રીતે તૈયાર કરી લઈશું. બરાબર, પછી આની ઉપર આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો જો મિત્રો મેં અહીંયા મિલ્ક છે 100 થી 150 ગ્રામ જેટલું લઈ લીધું છે. હવે આપણે ફરીથી એને બીજા લેયર માટે આપણે એ મૂકી દઈશું કઢાઈ. બરાબર, ગેસ ઉપર. હવે માવો છે એને સ્ક્રબ કરી લઈશું, મેશ કરી લઈશું સારી રીતે, અને આમાં ટ્રાન્સફર કરીશું. ત્યારબાદ જે કોકો પાવડર છે એ નાખી લઈશું. બરાબર, 5 ગ્રામ જેટલા. તો જો મિત્રો મારી પાસે અહીંયા ગુલાબ જળ છે, તો આ ગુલાબ જળ હું થોડુંક નાખીશ આમાં. બરાબર, 2-3 ઢાંકણા, જેથી કરીને ફ્લેવર સારી આવી જાય. એક કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. તો હવે આપણે જોઈ લો આવી કન્સિસ્ટન્સીમાં આપણે ત્યાંથી વ્યવસ્થિત સ્ટેર કરી લેવાના, અને પછી ટ્રાન્સફર આપણે કરી દઈશું કઢાઈમાં. બરાબર, તો આપણી બરફી છે એ જમવાની કન્સિસ્ટન્સીમાં હવે કમ્પ્લીટ થઈ ગયો છે. આ આપણે ટ્રાન્સફર કરી દઈશું ડીશમાં. બરાબર, અને ગેસ હવે બંધ કરી દઈશું આપણે. આની ઉપર હવે ટ્રાન્સફર કરીશું આમાં આપણો જે માવો છે, ચોકલેટવાળો જે લેયર છે. કારણ કે ચોકલેટ બરફી બનાવવા માટે આપણે 2 લેયરની જરૂર પડે ને, એટલે ચોકલેટનું લેયર આપણે તૈયાર થઈ ગયું છે. ટ્રાન્સફર કરીશું હવે.
તો આપણે આમ સારી રીતે ફેલાવી દઈશું, સ્પ્રેડ કરી લઈશું, સરખું કરી લઈશું, બરાબર. ફાઇનલી આપણું જે ચોકલેટનું લેયર છે એ સારી રીતે સ્પ્રેડ થઈ ગયું છે. હું તમને નજીકથી જો સારી રીતે સ્પ્રેડ કરી દીધું છે, બરાબર, ડીશમાં. હવે આપણે આને 2-3 કલાક માટે આપણે રાખી મૂકીશું. તમે જો ફ્રીઝરમાં પણ મૂકી શકો છો અને બહાર પણ એને મૂકી શકો. આમ તો બરફી જનરલી અડધો કલાકથી કલાકમાં એ સારી રીતે જામી જતી હોય છે, પણ આપણે જો 2-4 કલાક સુધી રાખીશું તો એકદમ સારું સ્ટ્રક્ચર આવશે, સારી રીતે જામી જશે. અને પછી જે લાસ્ટમાં છે આપણે બદામથી એને ગાર્નિશ કરી લઈશું, બરાબર છે મિત્રો. કાઢી લઈશું. પહેલાં જે સાઈડના કટઆઉટ છે એ કાઢી લઈશું, એટલે પેલા સરસ રીતે સારા સ્ક્વેર શેપમાં નીકળી જશે, બરાબર. તો હવે આપણે કાઢી લઈશું. જે મેઇન છે એ પાછળ સાઈડના કટઆઉટ બધા આ રીતે કાઢી લેવાના છે. તો જો મિત્રો, આપણી જે ફાઇનલી જે ચોકલેટ બરફી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. હું એકદમ નજીકથી તમને બતાવું કે જો, અને કેટલી સોફ્ટ છે, સોફ્ટ બની છે આપણી ચોકલેટ બરફી, અને એકદમ શુદ્ધ માવાની પાછી. જો હું તમે એકદમ નજીકથી બતાવું, છે ને એકદમ બદામથી એને શણગાર દીધી દોસ્તો. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને પ્લીઝ મા બાપની સેવા કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ ટુ ઓલ ઓફ યુ.